હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજની સ્ટોરી છે આપણી, તો ચલો શરૂ કરીએ. 10 મહિના પહેલાં જ પુત્રનું થયું હતું નિધન. વિધવા પુત્રવધુ સાથે પરિવારે જે કર્યું એ જાણીને તમે પણ દંગ રહી જશો. નમસ્તે મિત્રો, આજના આ લેખમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા સમાજમાં ઘણા એવા રિવાજો છે જે મહિલાઓને અન્યાય કરતા છે, જેમ કે લગ્ન બાદ કોઈ મહિલાનું મૃત્યુ થાય તો તેના પતિને બીજા લગ્ન કરવાની છૂટ હોય છે. જ્યારે ઘણી જ્ઞાતિઓમાં લગ્ન બાદ પતિનું મૃત્યુ થાય તો મહિલાએ આખી જિંદગી વિધવા તરીકે ગુજારવી પડે છે. આ ઉપરાંત હાલ સામાન્ય રીતે એવો રિવાજ છે કે લગ્ન બાદ મહિલાનું મોત થાય તો તેને તેના પિયર પાછી મોકલી દેવામાં આવે છે, જ્યાં મહિલાના માતા પિતા ફરી તેના લગ્ન કરે છે. પણ અમરેલી જિલ્લામાં આવેલ લીલિયા ગામના સલડી ગામનો આ કિસ્સો અલગ છે. 10 મહિના પહેલાં વિધવા બનેલી પુત્રવધૂના હાલમાં ધામધૂમથી લગ્ન કરાવી ગોધાણી પરિવારે સમાજને અનેરો રાહ ચીંધ્યો છે. વાત એમ બની છે કે અમરેલી જિલ્લામાં આવેલા લીલિયાના સલડી ગામમાં દીકરાની વહુનું કન્યાદાન કરી ગોધાણી પરિવારે સમાજમાં નવી કેડી કંડારી છે. ગોંડલના ગોધાણી પરિવારના પુત્ર ભાવિકનું 10 મહિના પહેલાં નિધન થયું હતું. બાદમાં ગોધાણી પરિવારના સભ્યોએ પુત્ર વધુ નવા જીવનની શરૂઆત કરી શકે તે માટે પુનઃલગ્ન કરાવવાનો નિર્ણય કર્યો. સાસુ સસરાએ પુત્ર વધુ માટે મૃત્યુ શોધ્યો. પુત્રવધૂના પુનઃલગ્ન કરવા માટેનો નિર્ણય કર્યો. બાદ સસરા ચીમનભાઈ ગોધાણી અને શીતલના પિતા જયંતિભાઈએ યુવકની શોધ શરૂ કરી હતી. અમદાવાદમાં રહેતા આંબલિયા પરિવારના નરેશ આંબલિયા સાથે શીતલના લગ્ન કરાવવાનું નક્કી કરાયું હતું. પુત્રવધૂને દીકરી બનાવી સાસરે વળાવી આજે મોટા લીલિયા ખાતે આવેલા ઉમિયા મંદિરમાં શીતલના અને નરેશના ધામધૂમપૂર્વક લગ્ન યોજાયા હતા. સાસુ સરોજબેન અને ચુનીભાઈએ પુત્રવધૂને દીકરી બનાવી કન્યાદાન કર્યું હતું. શીતલના લગ્ન સમયે તેના પિતા જયંતિભાઈ સહિતના પરિવારજનો પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ. આવો જ એક બીજો કિસ્સો એવું કહેવામાં આવે છે કે સારા વ્યક્તિની ઓળખ તેના કર્મો દ્વારા કરવામાં આવે છે, અને જે વ્યક્તિ સારા કાર્યો કરે છે તે તેના ફળને અમુક સમયે જરૂર મળે છે. એવા લોકો બહુ ઓછા છે કે જેઓ બીજાઓ માટે સારું વિચારે છે. તમે વિશ્વમાં અનેક પ્રકારની સાસુ સસરા જોઈ હશે. સાસુબહુનો ઝઘડો સ્પષ્ટ છે, પણ શું તમે ક્યારેય સાસુ વહુની માતાની બધી ફરજો નિભાવતા જોયા છે? જો કે આ ફક્ત ફિલ્મોમાં જ થાય છે, પરંતુ તાજેતરમાં જ સાચી ઘટનાએ સાસુ વહુની વ્યાખ્યા બદલી નાખી છે. આ સાસુ વહુએ તેની વિધવા પુત્રવધૂને માત્ર એક પુત્રી તરીકે પ્રેમ આપ્યો જ નહીં,
પરંતુ માતા તરીકેના બીજા લગ્ન પણ કરાવી દીધા હતા. આવો જાણીએ આ આખા મામલા. સાસુએ કરાવ્યા વિધવા વહુના લગ્ન. વાત એમ હતી પુત્રવધુના આ લગ્ન અંગે. સરલા જૈને કહ્યું કે તેણે પુત્રવધુના લગ્ન કરાવ્યા કારણ કે તેમના પુત્રના અવસાન પછી હવે અમે બંને પતિ અને પત્ની રહ્યા છીએ અને આપણી ઉંમર પણ વહી ગઈ છે, પરંતુ પુત્રવધુની વય હજુ ઘણી બાકી છે. અમારા ગયા પછી તે કેવી રીતે એકલા જિંદગી કાપી શકશે? તેથી સાસુ અને તેની વહુના લગ્ન કરાવ્યા. ઘણીવાર એવું કહેવામાં આવે છે કે જો ઈરાદાની ખાતરી હોય તો પછી કોઈ સમસ્યા નથી. આ લગ્ન લોકડાઉન દરમિયાન થયા હતા અને આ લગ્નને રોકવા માટે કોરોના વાયરસને અટકાવી શકાય નહીં. આ લગ્ન લોકડાઉનમાં થયા હતા, પરંતુ ફક્ત 3 પરિવારો તે વચ્ચે બંધાયેલા સભ્યો સાથે સંપૂર્ણ થઈ. વહુને દીકરી બનાવીને કરી વિદાય. હવે તમે પણ વિચારતા હશો કે વહુને દીકરી બનાવીને વિદાય કરવાની શું જરૂર પડી? હકીકત એ છે કે કાટજુ નગરમાં રહેતા 65 વર્ષીય સરલા જૈનનો પુત્ર મોહિત જૈન 6 વર્ષ પહેલાં આષ્ટાનો રહેવાસી સોનમ સાથે પરણ્યો હતો, પરંતુ લગ્નના 3 વર્ષ બાદ તેમનો પુત્ર મોહિત કેન્સરનો શિકાર બન્યો હતો. 3 વર્ષ સુધી મોહિતે કેન્સર સામે લડત કરી, પણ તે હાર્યો. સોનમે 3 વર્ષ સુધી તેના જીવનની સાથે તેના પતિની સેવા કરી. સોનમ તેના પતિ પછી પણ તેની સાસુ સાથે પુત્રીની જેમ જીવતી હતી અને તેની સેવા પણ કરતી હતી. ત્યારે સાસુ સસરાએ તેની વધતી ઉંમર જોઈને અને પુત્રવધુને આ સ્થિતિમાં જોયા પછી આ નિર્ણય લીધો. તો પછી પુત્રવધુને મોડું કર્યા વિના પુત્રીની જેમ પુનર્લગ્ન કર્યા અને પૂરા રિવાજ સાથે કન્યાદાન કર્યું. સાસુ સરલા જૈને કહ્યું કે પુત્રવધુના લગ્ન થયા કારણ કે હવે અમે બંને પતિ અને પત્ની જ બાકી રહ્યા છીએ. અમારી ઉંમર તો હવે પૂરી થઈ ગઈ છે, પરંતુ વહુની હજુ ઘણી ઉંમર બાકી છે. અમારા ગયા પછી તે કેવી રીતે એકલા જિંદગી કાપી શકશે તે વિચારીને અમે આ નિર્ણય લીધો. પુત્રવધુને તેની પુત્રીની જેમ વિદાય કરી છે. વિદાય સમયે બંનેની આંખોમાં પાણી આવી ગયું હતું અને વહુએ પણ પુત્રીની ફરજ નિભાવી. આવો જ એક બીજો કિસ્સો મિત્રો સમગ્ર વિશ્વમાં આજે સાંસારિક ઝઘડાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ભાઈ ભાઈ સાથે ઝઘડી રહ્યો છે, માતા પિતા અને પુત્ર વચ્ચે પણ સારા સંબંધ નથી રહેતા. અને આવી પરિસ્થિતિમાં તમે ક્યારેય એવી અપેક્ષા ના રાખી શકો કે સાસુ વહુના સંબંધ પણ સારા હોય, કારણ સાસુ વહુના સંબંધો તો સદીઓથી જેમ ચાલતા આવ્યા છે તેવા જ છે. તે બંને વચ્ચે હંમેશા વૈચારિક મતભેદ અને અંતર રહે છે, પરંતુ ક્યારેક એવા કિસ્સા બનતા હોય છે કે પ્રભુ લોકોને વિશાળ હૃદય આપી દેતો હોય છે અને આવા લોકો પોતાના સંબંધ સારી રીતે નિભાવી જાણે છે. આજે આપણે વાત કરીશું ગોંડલના મોવિયા ગામના
સાસુ વહુના મીઠા સંબંધને, અરે ફક્ત સાસુ વહુના જ નહીં પરંતુ સમગ્ર ઘરના સદસ્યો વચ્ચે જે પ્રેમ જોવા મળી રહ્યો છે તેવું ભાગ્યે જ તમને ક્યાંય જોવા મળે. વાત એવી બની હતી કે આ ગામમાં રહેતા પટેલ પરિવારનો નાનો પુત્ર અવસાન પામ્યો હતો અને પુત્રવધૂ વિધવા થઈ ગઈ. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે આખું જીવન એકલું વિતાવવું એ કાંઈ સરળ કાર્ય નથી. અને આ વિચારધારા સાથે પુત્રવધૂના સાસુ સસરાએ તેણીના માતા પિતા બનીને તેના બીજા લગ્ન કરાવવાનું વિચાર્યું. ફક્ત લગ્ન કરવાનું વિચાર્યું જ નહીં પરંતુ પુત્રવધૂને પુત્રીની જેમ વિદાય આપે તેવી જ રીતે ધામધૂમથી લગ્ન કરાવીને વિદાય આપી. પુત્રવધૂની સાથોસાથ તેણીના બે સંતાનો તેમજ કર્યાવર આપીને તેણીને વિદાય આપી હતી. વિદાય વખતેનું દ્રશ્ય જોઈને ઘરના તમામ લોકોની આંખોમાં અશ્રુ આવી ગયા હતા. પરંતુ આ અશ્રુ ખુશીના અને ગર્વના હતા. હાલના સ્વાર્થી યુગમાં પણ આવા દિલદાર લોકો હોઈ શકે? મોવિયા ગામના ચંદુભાઈ કાલરિયા ખેડૂત છે. તેમણે પુત્રવધૂના લગ્ન કરાવીને સમાજમાં એક શ્રેષ્ઠ અને પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમનો નાનો પુત્ર 29 વર્ષનો અમિત, કે જે ગામમાં જ મોબાઈલ રિપેરિંગનું કાર્ય કરતો હતો, તેનું 3 મહિના પહેલાં હૃદયનો હુમલો આવવાથી મૃત્યુ થયું હતું. તેની પાછળ જુવાન પત્ની અને બે નાનકડા ફૂલ જેવા સંતાનો મૂકીને આ દુનિયા છોડી ચાલ્યા ગયા હતા. પુત્રનું અકાળે મૃત્યુ થવાના કારણે આખા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. એક તો આટલું લાંબુ જીવન એકલા પસાર કરવું અને ઉપરથી બે બાળકોનો ઉછેર, આ બધું જ તેમની પુત્રવધૂ આરતીબેનના માથે આવી ગયું હતું. આપણા સામાજિક નિયમો મુજબ પતિના અવસાન બાદ પત્ની સંતાનો સાથે સાસરિયામાં જ એકલવાયુ જીવન પસાર કરે છે અથવા તો પોતાના પિયર સંતાનોને લઈને ચાલી જાય છે. ત્યાં કદાચ તેના માતા પિતા તેના બીજા લગ્ન કરાવે છે, પરંતુ અહીં તેમના માતા પિતાની જવાબદારી આરતીબેનના સાસુ સસરાએ નિભાવી અને તેની માટે યોગ્ય જીવન સાથીની શોધ કરી અને અંતે તેમણે અમરેલી જિલ્લાના સૂર્યપ્રતાપગઢ ગામમાંથી મૃત્યુ શોધી કાઢ્યો અને મહેશ સોડિયા સાથે તેણીના લગ્ન નક્કી કર્યા અને ત્યારબાદ તેણીને ધામધૂમથી સાસરે વળાવી દીધી. તેઓ એવું નહોતા ઈચ્છતા કે તેમના પુત્રવધૂ આખું જીવન દુઃખ અને પીડામાં વ્યતીત કરે અને એટલા માટે જ તેમણે જરા પણ મોડું કર્યા વિના તેણીના લગ્ન કરાવી દીધા. માતા પિતાની ફરજ ભલે સાસુ સસરા દ્વારા નિભાવવામાં આવી હોય, પરંતુ કન્યાદાનની ફરજ મોટા ભાઈ ભાભી એટલે કે આરતીબેનના જેઠ જેઠાણીએ નિભાવી. સાસુ સસરાએ આરતીબેનને એક પુત્રીની જેમ જ વડાવી છે. તેણીને સમાજના નીતિ નિયમો મુજબ કર્યાવરમાં જે સ્ત્રી ધન આપવાનું હોય તે બધું જ આપ્યું છે અને એક માવતરની પેઠે તેણીની વિદાય કરવામાં આવી હતી. આજે ચંદુભાઈ કાલરિયા અને તેમના પત્ની રસીલાબેન સમગ્ર ગામ માટે ગૌરવનું કારણ બની ગયા છે. લોકો તેમના વખાણ કરતા થાકતા નથી. સમાજમાં બનતા આવા જ શુભ પ્રસંગો આપણામાં માનવતાની આશા જગાવી રાખે છે અને આપણને ખાતરી કરાવે છે કે માનવતા હજુ મરી નથી.
तो मित्रों अहीं सुधी हती आपने आजनी कंईक स्टोरी, तो केवी लागी कमेंट में जणावजो। सारी लागी होय तो वीडियो ने लाइक शेर कर देजो, नवा होय चेनल पर तो चेनल ने कर देजो सब्सक्राइब। तो फरीथी मळीशुं आवी ज एक नवी स्टोरी साथे। जय माताजी, जय श्री कृष्ण, हर हर महादेव। थैंक्स फॉर वॉचिंग।